આખેટ, લેખક અશ્વિની ભટ્ટ. ચેપ્ટર 1. ડર્બી રસાકસી ભરી હતી. અવાક થઈને આંખો પહોળી કરીને ડર્બીના ઉતરેલા ઘોડાની કસોકસ દોડનો મિનિટોમાં અંત આવ્યો હતો. રેસકોર્સ પર એકઠા મળેલા પ્રેક્ષકો અને પંટરોની તાળવે ચોટેલી ઇંતેજારી પૂરી થઈ હતી. સ્વીડી રેમન્ડ ડર્બી જીતી ગયો હતો અને નીરવ સ્તબ્ધતામાં એકાએક હર્ષનાદનો વિસ્ફોટ થયો હતો. પુના રેસકોર્સ પરનું આકાશ આનંદવિભોર રેસ રસિયાઓની કિકિયારોથી ભરાઈ ગયું હતું. અલબત્ત એ પરિણામ અણધાર્યું હતું. રેસકોર્સ પર સૌને મનોમન ખાતરી હતી કે સ્વીડી રેમન્ડ ભલે ને ઉમદા ઓલાદનો ઘોડો હોય પણ ડર્બી જીતવાની તેની કોઈ ત્રેવડ ન હતી. છતાં એ ઘોડો જીત્યો હતો. એટલે જ પ્રેક્ષકો અને દાવગીરોની જેમ જ સ્વીડી રેમન્ડનો માલિક વસંત ગાવકર પણ આનંદવિભોર હતો. ગાવકરે જ્યારે ગ્રીનલેન્ડ તબેલાના લીલામમાંથી સ્વીડીને ખરીદ્યો ત્યારે નિષ્ણાંતોને આશ્ચર્ય થયું હતું. સ્વીડી રેમન્ડ કદરૂપો હતો. તેની જમણી આંખ ફાંગી હતી અને પાછલા જમણા પગના થાપાનું હાડકું ડાબા થાપા કરતાં થોડા સેન્ટીમીટર મોટું હતું. ઘોડદોડના શાસ્ત્રીઓનો મત હતો કે કોઈ પણ તનાવભરી રેસ આ વછેરો દોડી નહીં શકે, પણ ગાવકરને જોતા વેત એ ઘોડો પસંદ આવ્યો હતો. ગાવકરને લાગ્યું હતું કે આ ઘોડો સામાન્ય નથી અને ગાવકરની અટકળ સાચી પડી હતી. ગમે તેમ પણ એ ઘોડામાં અને ગાવકરમાં ઘણું સામ્ય હતું. એ ઘોડો જનુની હતો, એકલક્ષી, ધ્યેયલક્ષી અને કાતિલ. જીત સિવાયની કોઈ ચીજ જાણે તેને ખપતી ન હોય તેટલો કટ્ટર. ગાવકર પણ કટ્ટર આદમી હતો. છેલ્લા 3 દાયકામાં તેણે કરોડો રૂપિયા બનાવ્યા હતા. એક ઉદ્યોગપતિ તરીકે, એક વેપારી તરીકે, એક સોદાગર તરીકે તેની હડફેટે ચડતા ધુરંધરો પણ 17 વખત વિચાર કરતા. તેમ છતાં એ રૂક્ષ, ઠંડા મિજાજના ધંધાદારી આદમીનો એક નાજુક ખૂણો હતો. એક કોમળ ખૂણો હતો તેની દીકરી ઉર્જા. ગગનભેદી હર્ષનાદો વચ્ચે રેસમાં દોડેલા ઘોડા વિનિંગ પોલથી પાછા ફર્યા ત્યારે સ્વીડી રેમન્ડને વધાવવા તાળીઓ પડી હતી. લોકોએ મન મૂકીને બ્રેવો બ્રેવોની બૂમો પાડી હતી અને સ્વીડી પર દાવ લગાવનારાઓ તો નાચવા માંડ્યા હતા. એકે 7-8 ભાવ એ લોકોને મળ્યો હતો. ટોળા વચ્ચેથી પેવેલિયનના VIP સ્ટોલ્સની રેલિંગ ઠેકીને કરોડપતિ ગાંવકરની દીકરી નિયમોનું ઉલ્લંઘન કરીને ટ્રેક પર દોડી હતી. પેવેલિયનમાં ઊભા થઈ ગયેલા રેલિંગ આગળ ઉલ્લાસતા પ્રેક્ષકો ઘડીભર સ્થિર થઈ ગયા હતા. ઉર્જા ગાંવકર કોઈ સામાન્ય છોકરી ન હતી. સ્વીડી રેમન્ડ પર સવાર થયેલો ચોકી હરપાલ ઘોડાને જીભ કરીને ખડો રાખે તે પહેલાં તો ઉર્જા તેની પાસે પહોંચી હતી. સ્વીડી રેમન્ડની ઘેરી કથ્થઈ ચામડી પર સાબુના ફેસ જેવો પસીનો ઉભરી આવ્યો હતો. હરપાલ ઘોડા પરથી ઉતરે તે પહેલાં સફાઈબંધ કાપેલી કેશવાળીવાળા સ્વીડી રેમન્ડના મગરૂબ બંકા નિગાલ પર કોઈ પ્રેમીને વળગે તેમ તે વળગી હતી. ઘોડો પણ જાણે આલિંગનનો આસ્વાદ માણતો હોય તેમ ડોક ઊંચી કરીને હણહણ્યો હતો. તેની ફાંગી આંખ તેના નિગાલ પર લટકતી ઉર્જા તરફ કંઈક વિચિત્ર રીતે મંડાઈ હતી. જોકી હરપાલ નીચે ઉતર્યો ત્યારે પણ ઉર્જા એ ઘોડાની સિસમના મોબ જેવી ગરદન પર લટકી રહી હતી. પેવેલિયનમાંથી તાળીઓ પડી હતી. ઉર્જાએ સ્વીડી રેમન્ડના ભીનાશભર્યા જડબા પર ચુંબન કર્યું. જમણો હાથ ઊંચો કરીને મુઠ્ઠી વાળીને પ્રેક્ષકો તરફ થમ્સઅપની સંજ્ઞા વિજય ઘોષની જેમ કરી અને ઘોડાનું ચોકડું ઝાલ્યું. તેને પંપાળતી, તેના મોઢા સાથે પોતાનો ગાલ લગાવતી ઉર્જા તેને ઇન્સ્પેક્શન સર્કલ પાસે લઈ આવી. લોકોએ કદરૂપા ઘોડાને અને આ લાવણ્યમયી છોકરીને જોવા દોડ્યા. ઉર્જા અનન્ય હતી. તેણે ચોડા કમરબંધવાળો મિડિસ્કટ પહેર્યો હતો. તપકીરિયા રંગના જાડા રેશમના કાપડમાંથી ગણી ગણીને પ્લેટો વાળેલા સ્કર્ટનો ફોલ ઉર્જાના સાથળ અને નિતમની પ્રચ્છન્ન ચુસ્તાઈનો ખ્યાલ આપતો. પગમાં પહેરેલા ઊંટના ચામડાના વાઘેરી મોજડી જેવા મોકેશન્સથી માંડીને તે માથામાં નાખેલા હેન્ડબેન્ડ સુધીનો તેનો લિબાસ છેલ્લામાં છેલ્લી ફેશન સમૂહ હતો. પાતળા રેશમ બફ કલરનું સ્લીવલેસ ટોપ કમરબંધમાં ચપોચપ ખોસેલું હતું. રેશમી ટોપ હેઠળ તેને સ્કિન કલરની કંચુકી પહેરી હતી. પાતળી કમરને કારણે તેના સીનાનો પટ વિશાળ લાગતો. તે સોટા જેવી હતી છતાં તેનો દેહ માસલ હતો. બાંય વગરના ટોપને કારણે તેના સ્નિગ્ધ બાહુઓ હતા તે કરતાં વધુ ગોર અને લીસા લાગતા. ઉર્જા ઊંચી ડોક ધરાવતી છોકરી હતી. તેનો ચહેરો મરાઠી ઓરત જેવો ગોળ ન હતો પણ સહેજ લાંબો અને બદામ જેવો હતો. તેની ઠુડ્ડી પર અને ડાબી આંખની બાજુએ લમણા પાસે કાળા ઘેરા શાહીના ટપકા જેવા તલ હતા. તેની કરોડરજ્જુ તદ્દન સીધી હતી. ટટ્ટાર રહેવાને કારણે તેની ડોક હતી તે કરતાં વધુ લાંબી લાગતી અને તેના વક્ષસ્થળને ઉન્નત બનાવતી. અલ્લડ ઓરતની માફક ન ફિકરાઈથી તેણે ટોપની ફીલવાળી બટન પટ્ટી તેના સ્તનયુગ્મ પર ઝૂલતી. ભરાયેલા સીનાની દર્રાના કોઈ આહલાદક દીદાર તેને કારણે થતા. તે જાણતી હતી કે તે રૂપાળી છે. તેની આંખોમાં એ સભાનતા હતી. તેની પાપણો હોવી જોઈએ તે કરતાં લાંબી હતી. તેની લાંબી પહોળી અને આંખોની ચકચકતી સફેદીમાં માદક ભીનાશ છવાયેલી રહેતી.
તેની કીકીઓ ભૂરાશ પડતી કાળી હતી, તેના વાળ કાપેલા હતા. હોલિવૂડની વિખ્યાત નટીઓની હેરસ્ટાઇલની તેમાં કદાચ નકલ હતી. કાળા ભમ્મર વાળ ગરદન અને ખભા પરથી બખૂબી રોલ કરેલા, કાન અને કપાળની બંને તરફ જથ્થો વ્યવસ્થિત વેવ્સમાં ટ્રીમ કરાયેલો હતો. તેનું નાક સીધું અને પાતળું હતું, ગાલના હાડકા ઉપસેલા અને મોફાળ થોડીક મોટી. પરિણામે તેનો ચહેરો કોઈ માદક પીનપ જેવો લાગતો. તે જેટલી રૂપાળી હતી તેટલી નિખાલસ અને તોફાની હતી. તે સ્વીડી રેમન્ડને દોરીને પેવેલિયનની ડાબી બાજુએ આવેલા એરિનામાં આવી તે સાથે જ જૂનના સેન્ટની માદક હવા પ્રેક્ષકોમાં છવાઈ. પ્રેક્ષકોના હર્ષોલ્લાસ વચ્ચે સ્પોર્ટ્સ ફોટોગ્રાફરોના કાફલાએ ટપાટપ તસવીરો ખેંચી હતી. તેમને ઘોડા કરતાં ઉર્જામાં વધુ રસ હતો. માથું અને વાળ હલાવીને આછી લિપસ્ટિક લગાવેલા હોઠોમાંથી તીરચું માદક સ્મિત વેરીને સ્વીડી રેમન્ડના લાંબા મોઢા સાથે માથું પીડાવીને તેણે આનંદથી તસવીરો ખેંચાવા દીધી હતી. થોડીક મિનિટો બાદ પ્રેક્ષકોના ટોળાને વિંધીને વસંત ગાંવકર પોતે ત્યાં આવી પહોંચ્યો હતો. લોકોએ અદબથી તેને રસ્તો આપ્યો હતો. નજીક આવતાની સાથે તેણે સ્વીડી રેમન્ડની ગરદન પર બહોત ખૂબના ઇશારા સમો એક ધબ્બો માર્યો અને ઘોડાની બાજુમાં ઉભેલા ચોકી હરપાલને પોતાની નક્કર સોનાની કાંડા ઘડિયાળ ઉતારીને આપી દીધી. આમ તેમ નજર ફેરવીને તેણે ટ્રેઇનર અમજાદને એ નાનકડા ટોળામાંથી શોધ્યો અને પોતાની આંગળીઓ પર પહેરેલી વીંટીઓમાંથી એક કાઢીને અમજાદના જમણા હાથની આંગળીમાં પહેરાવી દીધી. ગાંવકર આજે આનંદમાં હતો. તેની રૂખ સાચી પડી હતી. ઉર્જા તેના મગરૂર બાપની નજીક આવી. કિલ્લોલતા પારેવાની માફક જ હસતા હસતા હાથમાં હાથ પોરોવીને એ બાપ અને દીકરી ટર્ફ ક્લબના ખાનગી મકાન તરફ ચાલ્યા ગયા હતા. લોકો આ બેલડીને કંઈક અભિભૂત થઈને નિહાળી રહ્યા. ટર્ફ ક્લબના હંગામી તબેલાના ચરવાદર છોકરાઓ સફેદ ડેલોમાં વરાળથી ભીંજવેલા ટુવાલ લઈને આવી પહોંચ્યા હતા. સ્વીડી રેમન્ડને ટુવાલોથી લૂંચતા ત્યાંથી તબેલામાં લઈ ગયા હતા. ટર્ફ ક્લબના મેમ્બર્સ ઓનલી લખેલા મકાનની ફોયરમાં રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ ધનકુબેરોની પત્નીઓ અને દીકરીઓનો મેળો જામેલો હતો. ઉર્જાને એ સૌએ ઘેરી લીધી. બેફામ હાવભાવ સાથે ઉર્જાએ તેનો આનંદ વ્યક્ત કરવો શરૂ કર્યો. વસંત ગાંવકર ત્યાં રહ્યો નહીં, પણ ક્લબના એક ભાગમાં બનાવવામાં આવેલી VIP કેબિનમાંથી એકમાં ચાલ્યો ગયો. તેની પાછળ જ ક્લબનો બેરો કમ ચપરાસી આવ્યો. ગાંવકરે કેબિનમાં રખાયેલા કોચમાં બેઠક લીધી, ઓર્ડર આપ્યો, જીન એન્ડ ઓરેન્જ જ્યુસ. ચપરાસી યસ સર કહીને ચાલ્યો ગયો. ગાંવકરે કોચની સામે મુકાયેલી ટીપોય પર પગ લંબાવ્યા, ગજવામાંથી સિગરેટ કાઢી, દાંતથી તેના છેડા પર હળવું બચકું ભર્યું, ખિચ્ચામાંથી લાઇટર કાઢ્યું અને સ્ટાઇલથી સિગાર સળગાવી. તેના ચહેરા પર ડર્બીની જીતનું હાસ્ય રમી રહ્યું. રેસકોસનો માહોલ મેળા જેવો હોય છે. લોકો ભારે આનંદથી કે ગણતરીઓની ગંભીરતાથી, હર્ષોલ્લાસથી કે આશ્ચર્યથી બહોળા હાવભાવ કરીને વાતો કરતા હોય, કેફેટેરિયાના ટેબલ આસપાસ રેસકોસના બ્રોશર જોતા હોય, કોઈ વળી ખોવાયેલા ફરતા હોય, હાર કે જીતના સરવાળા ઘણાના ચહેરા પર રમતા હોય, બાપ 140,000 માલે તુજારો કે રાતોરાત લખપતિ થવાના શમણા સેવતા દાવાબાજો, બધાના ચહેરા પર અપેક્ષાઓ તરતી હોય, શેખ ચિલ્લીના દિવ્યા સ્વપ્નો તરતા હોય, આ બધામાં એક વાતનું સાતત્ય હોય અને તે સ્ત્રીઓ. ફેશન ફૂલ ફટાક થઈને ઓરતો આવે, મદમસ્ત યુવાનીની સોડમ આખાય વાતાવરણમાં ફેલાય. ઓક્ટોબરની એ નમતી બપોરે પણ વાતાવરણમાં કોઈ ફેર ન હતો. પરંતુ કાફેટેરિયાના એક છેવાડાના ટેબલ પર એક આદમી બેઠો હતો. તેના ચહેરા પર કોઈ ઉશ્કેરાટ ન હતો. આખાય વાતાવરણમાં તે કંઈક જુદો, કંઈક એકાકી લાગતો હતો. છતાં તેની ગોળ આંખો સોનેરી રીમલેસ ચશ્મા હેઠળથી આખોય નજારો નિહાળી રહી હતી. સ્ટીલ ગ્રે રંગનો સુંદર રીતે સીવેલો સૂટ, કોટના લેપલમાં નાખેલી ગુલાબની કળી અને મોંમાં ઝૂમતી પાઇપને કારણે તે કંઈક જુદો તરી આવતો હતો. દેખાવમાં તે નિવૃત્ત લશ્કરી અધિકારી જેવો લાગતો હતો. તીણું નાક, સફાઈદાર કાપેલી લગભગ ધોળી થઈ ગયેલી તલવારકટ મૂછો, મૂછ હેઠળ પાતળા મક્કમ હોઠ, ગોળ આંખો, પોમેડ નાખેલા કાળા ધોળા વાળ અને પાતળો દેહ, જાણે કે જિંદગીમાં જોઈએ તે બધું મેળવી નાખ્યાનો સંતોષ કે મેળવી શકવાનો આત્મવિશ્વાસ તેના ચહેરા પર છવાયેલો હતો. એ હતો ગુલશનરાય ઠાકુર, માજી DYSP, ખાતામાંથી ડિસમિસ થયેલો. સત્તાનો દુરુપયોગ અને બેકાળજી ભર્યા વર્તન બદલ તેના પર કામ ચલાવવામાં આવ્યું હતું અને પોલીસ ફોર્સમાંથી તેની હકાલપટ્ટી થઈ હતી. એ જૂની વાત હતી. એક જમાનામાં એ ખૂબ જ કાબેલ અફસર ગણાતો. તેને ડિસમિસ કરવામાં આવ્યો ત્યારે ખાતામાં એક સન્નાટો છવાયો હતો, પણ ગુલશનરાયે પોતાના ડિસમિસલને નફિકરાઈથી સ્વીકાર્યું હતું. તેમ છતાં તેના આઘાતનો એક વડવાનલ તેના જીગરમાં જલતો રહેતો. એ આઘાતનું પરિણામ પારાવાર આક્રોશમાં આવ્યું હતું. ડિસમિસલ પછી ગુલશનરાયનું વ્યક્તિત્વ તદ્દન બદલાઈ ગયું હતું.
ડર્બી સાથે તેને કોઈ લેવા દેવા ન હતી. લોકોમાં જે ઉશ્કેરાટ છવાયેલો હતો તેને તે તદ્દન નિષ્ફળતાથી જોઈ રહ્યો હતો. એ ઉશ્કેરાટ શમ્યો અને બીજી રીસ માટેની તૈયારીઓ શરૂ થઈ ત્યાં સુધી તેણે પોતાની પાઇપમાંથી ધૂમ્રપાનનો આહલાદ લીધા કર્યો હતો. ઊંચી જાતની તમાકુની ખુશ્બુ તેની આજુબાજુ રેલાઈ રહી હતી. તેણે કોટના ગજવામાંથી સોનાની ચેઇન સાથે બાંધેલી ઘડિયાળ જોઈ અને કાફેટેરિયાના છેડે આવેલા પબ્લિક ટેલિફોન બૂથ તરફ નજર કરી. લીલા રંગની લાકડાની ફ્રેમમાં મઢેલા કાચના બારણાવાળા 3 બૂથ હતા. એક બૂથમાં કોઈ છોકરી વાત કરતી હતી, 2 બૂથ ખાલી હતા. બૂથની બહાર એક જુવાન ઊભો હતો. ગુલશન રાયે હાથ રૂમાલ કાઢ્યો અને હાથમાં લઈને હલાવ્યો. એ જુવાને તે જોયું, ડોકું સહેજ ધૂણાવીને તેણે સંકેતનો સ્વીકાર કર્યો અને તે બૂથમાં પ્રવેશ્યો. ગુલશન રાયે જમણી તરફ નજર કરી. જમણી બાજુએ 3 ટેબલ દૂર એક યુગલ બેઠું હતું. રેસ સાથે કે રેસકોર્સના વાતાવરણ સાથે તેમણે પણ કોઈ સંબંધ ન હતો. બંને જાણે કે પ્રેમી પારેવડા હોય તેમ એકમેકમાં ઓતપ્રોત થઈને વાતો કરતા હતા. આમ તો બંનેની ઉંમરમાં સારો એવો ફરક હતો. સ્ત્રીની ઉંમર 30ની આસપાસ હતી અને પુરુષ 45 વર્ષની આસપાસનો હતો, પણ તેનો ચહેરો બાળક જેવો હતો. ઉંમર વધવાની સાથે તેનો ચહેરો બદલાયો ન હતો. ગુલશન રાય તેને બરાબર પીછાંતો, પણ તેની સાથે બેઠેલી યુવતી અપરિચિત હતી. ડીવાયએસપી તરીકેની તેમની કારકિર્દી દરમિયાન આ રાય સાહેબ અનેકાનેક લોકોના પરિચયમાં આવ્યા હતા. એ બધા ચહેરા તેમના કોમ્પ્યુટર જેવા મગજમાં અંકાયેલા હતા. રેસકોર્સના કાફેટેરિયામાં બેઠેલા એ આદમીનો ચહેરો તો તેમને પોતાના હાથની રેખાઓ જેટલો પરિચિત હતો. એ હતો રમેશ રૂંગટા, ઉત્તર ભારતનો અને રાજસ્થાન મધ્યપ્રદેશનો નામીચો અને મશહૂર ચોર. આજ સુધીમાં લાખો રૂપિયાની ચોરી તેના નામે ચડી હતી. પોલીસ ફોર્સમાં ન હોવા છતાં તેને જોઈને ગુલશન રાયને રસ પડ્યો હતો. અલબત્ત એક પોલીસ અધિકારીને જે રીતે એક ચોરમાં રસ હોય તેવો રસ નહીં. ગુલશન રાયના મૂલ્યો બદલાયા હતા. થોડીવારમાં આગામી રેસની જાહેરાત થઈ અને જાણે એકાએક આખાય વાતાવરણમાં નવી તેજી આવી. કેફેટેરિયા લગભગ ખાલી થયું. ગુલશન રાય, રમેશ રૂંગટા, તેની સાથે બેઠેલી સ્ત્રી અને 1/2 ડઝન જેટલા ઘરડા વિક્ટોરિયમ રસમના થોડાક સદગૃહસ્થો સિવાય સૌ રેસ જોવા દોડી ગયા હતા. ટેલિફોન બૂથમાં પ્રવેશેલા જુવાને ફોન જોડવા માંડ્યો હતો. VIP સભ્યો માટેની કેબિનોમાંથી એકલા બેઠેલા વસંત ગાંવકરે તેને માટે આવેલા જીન અને ઓરેન્જ જ્યુસ મિક્સ કરીને ગ્લાસ બનાવ્યો હતો. તે સિગાર સળગાવવાનો પ્રયત્ન કરતો હતો ત્યાં જ હેમંત ઓક પ્રવેશ્યો. તેના હાથમાં હિસાબનું કાગળ હતું. કેમ રહ્યું ઓક? ઘેરા આનંદપૂર્ણ અવાજે ગાંવકરે પૂછ્યું. આબાદ, અદ્ભુત. 1:30 ઓડ. એ મુજી ઘોડાએ કમાલ કરી, ઓકે હસીને કહ્યું. મુજી? અરે મેં તેને ખરીદ્યો ત્યારથી મને ખાતરી હતી એ ડર્બી જીતશે. આવને બચ્ચા, તું પણ આજે ગ્લાસ ભર. ગાંવકરે તેની સામેની બેઠક તરફ હાથ કર્યો. ઓક સામેની ખુરશીમાં અધુકડો બેઠો. તેણે હિસાબના કાગળ ટેબલ પર પાથર્યા. પછી ઓક, પછી. અત્યારે હિસાબો જોવાનો મારો મૂડ નથી. ગાંવકરના ઘેરા કંઈક ઘસાઈ ગયેલી રેકર્ડના જેવા અવાજમાં પારાવાર આનંદ અને ગર્વ વર્તાતો હતો. ઓકને માટે તેણે ગ્લાસ મગાવ્યો. ઓકે કંઈક સંકોચથી બેરાએ લાવેલી ટ્રેમાંથી ગ્લાસ ઉઠાવ્યો અને તેવા જ સંકોચથી ગ્લાસ ભર્યો. ગાંવકર ભાગ્યે જ પોતાના સંવેગનું પ્રદર્શન કરતો. આજે તેના ચહેરા પર જે આનંદ દેખાતો હતો તે જોઈને ઓક કંઈક આશ્ચર્ય અનુભવતો રહ્યો. ગાંવકરે ગ્લાસમાંનું પીળું સોનેરી પીણું હલાવ્યું અને ઘૂંટ ભર્યો. ગાંવકર ભારે પીનારો આદમી હતો. તે જેમ ઢીંચતો તેમ તેની બુદ્ધિ તેજ થતી. દિવસભર ઢીંચવાને કારણે તેના પોપચા અને આંખો નીચેની થેલીઓ જાડી થઈ ગઈ હતી. તેની ભમરો ભરાવદાર હતી. નાક કંઈક જાડું, હડપચી, સખત અને ગોળ. ચહેરા પર ઉગેલી અને તાજની અવ્વલ હેર ડ્રેસર પેલીનાને હાથે સુંદર રીતે ટ્રીમ થયેલી દાઢી પણ તેના માથાના વાળની જેમ ડાય કરેલી હતી. તેની દાઢી પર આછી કથ્થઈ ઝાંય વળતી. માથાના વાળમાં પણ ડાયનું આવું જ રિએક્શન આવેલું હતું. દાઢીની સાથે હોઠના છેડાઓ સુધી તણાયેલી મૂછો પડી જતી. ગાંવકરના ડાબા ગાલ પર લાંબો ઘા હતો. કેમ જાણે કોઈ ડેન્ટિસ્ટે તેનો ગાલ ચીરીને દાંત કાઢવાનો પ્રયત્ન ન કર્યો હોય. એ ઘા પર પણ ખરબચડા વાળ ઉગ્યા હતા. દાઢીના વાળનો એટલો ભાગ વળ ચડાવેલી સૂતળી જેવો લાગતો. તેના વાળ બરછટ હતા. તેના ખભા માસલ અને ચોરસ હતા. તેને કારણે તેણે પહેરેલો રેશમી દરબારી કોટ તેને શોભતો. દરબારી કોટના કોલરમાં લગભગ ચસોચસ ભરાયેલી તેની ગરદન ટટ્ટાર અને ભરાવદાર હતી. એ ગરદન પરથી તેની તાકાત અને મક્કમ મિજાજનો સહેજે ખ્યાલ આવે. ગાંવકર ભારે બાંધાનો પણ કસરતી કાંઠાનો આદમી હતો. વધુ પડતા ધૂમ્રપાનને કારણે તેના હોઠ કાળા પડી ગયા હતા અને દાંત પર પીળાશ છાઈ હતી. છતાં તેના બધા દાંત સાબુત હતા. તેની આસપાસ કંઈક એવી આભા રચાતી કે તે જોઈને સામે ઉભેલા માણસમાં સામાન્યતઃ લઘુતા પેદા થતી.
તે સ્થિર દ્રષ્ટિ કરીને દારૂના નશાથી પીળી પડેલી આંખો માંડતો ત્યારે તેની શૈતાની તાકાતનો સ્ત્રોત સરતો. હિન્દુસ્તાનના ઔદ્યોગિક દ્રશ્યમાં ગાંવકર એક ધૂમકેતુ જેવી ઘટના સમો હતો. ગાંવકરના ઘણા ચહેરા હતા, તેમાંના કેટલાક ખરેખર કટ્ટર, રહસ્યમય અને સંવેગહીન હતા. એક જંગી ઔદ્યોગિક સામ્રાજ્યનો તે મહારાજા હતો. કુપરેજ પર સ્ટેડિયમની સામે આવેલી ઇમારતના ભોંયતળિયે આરસ પહાણ જડેલી વિશાળ ફોયરના રિસેપ્શન કાઉન્ટરની પાછળની દિવાલ પર તાતા કે બિરલાને પણ અચરજ થાય તેવા નામો લખેલા હતા. ગાંવકર નાયલોન્સ, ગાંવકર શિપિંગ, ગાંવકર એવિએશન એન્ડ એર ચાર્ટર, ગાંવકર ઓટોમેટિવ્સ, ગાંવકર મશીન ટૂલ્સ વગેરે વગેરે વગેરે. એ પાટિયાઓમાંથી ગાંવકરની લક્ષ્મી વહેતી. એ ઉપરાંત પણ ગાંવકરના બીજા માતબર ઝરણા હતા, પણ તેનો પૂરો અંદાજ કોઈને ન હતો, તેની દીકરી ઉર્જાને પણ નહીં. ગાંવકર ખેલાડી હતો, અર્થકારણ અને અર્થરચના બંનેનો. નાણાંની શતરંજમાં તે હદ બહારનો ચોક્કસ હતો. તેના બધા જ ધંધા લશ્કરી ચોકસાઈથી ચાલતા. મુંબઈ, દિલ્હી, કોલકાતા, વિશાખાપટ્ટનમ, અરે ચેક પોર્ટ બ્લેર ખાતે તેની ઓફિસો હતી. કુપરેજ પર 20 માળના ગાંવકર ટાવર્સના ઉપલા 7 માળ તેના સામ્રાજ્યનું હેડક્વાર્ટર્સ હતું. 20મા માળે બંધાયેલું પેન્ટહાઉસ ગાંવકરના અનેક નિવાસસ્થાનોમાંનું એક હતું. ગાંવકર ભાગ્યે જ જાહેર જીવનમાં ભાગ લેતો. રેસકોર્સ સિવાય તે ક્યારેય બહાર જાહેર જગ્યાએ જતો નહીં. દેશના વિવિધ રાજકીય પક્ષોને તે પૈસા આપતો. એ રૂપિયાનો કોઈ હિસાબ આ દાનવીર કે દાન સ્વીકારનાર પક્ષ રાખતો નહીં. કેટલાક ઉત્સાહી પોલીસ ઓફિસરો, સ્પેશિયલ એસ્ટેબ્લિશમેન્ટ્સના અધિકારીઓ, સીબીઆઈ કે ઇન્કમટેક્સના કેટલાક ખણખોદિયા અધિકારીઓને એવી શંકા હતી કે ગાંવકરના હાથ અંધારી આલમમાં પણ ફેલાયેલા છે, પણ એ શંકાના કોઈ પુરાવા તેમની પાસે ન હતા. સીબીઆઈની ફાઇલોમાં ગાંવકરના નામને બટ્ટો લાગે તેવી કોઈ વાત ન હતી. તેના સફેદ કમીઝ જેટલી જ ચોખ્ખી તેની ફાઇલ હતી. ગાંવકરના ધંધાકીય સાહસોમાં પણ આવી જ ચોકસાઈ દેખાતી. કોઈ જગ્યાએ ઘાલમેલ નહીં, ચોપડા ચોખ્ખા, સરવૈયામાં આડાઅવળા આંકડા કે હવાલા નહીં, ટેક્સમાં કોઈ ગોટાળા નહીં. કોઈ પણ ઔદ્યોગિક સાહસ આટલું ચોખ્ખું હોય જ ન શકે, અને એટલે જ કેટલાક નિષ્ઠાવાન સરકારી અધિકારીઓ ગાંવકરને શંકાની નજરે જોતા. અન્ય કરોડપતિઓ ગાંવકરને મીડાસ કહેતા, અને સાચે જ ગાંવકરની આંગળીઓ રાજા મીડાસ સમી હતી. તે જેનો સ્પર્શ કરતો ત્યાંથી સોનું પેદા થતું. હેમંત ઓક તેનો જમણો હાથ હતો, અંગત મદદનીશ હતો, વિશ્વસનીય નોકર હતો, એ ખુશનુમા માણસ હતો. કાયદા અને નિયમોની કાંટાળી વાડમાંથી છરકો પણ પાડ્યા સિવાય બહાર આવી શકે તેવો તે ચબરાક હતો. હેમંત ઉજળોવાન ધરાવતો ચિત્તપાવન નસલનો પેચીદો માણસ હતો. કરોડપતિ ગાંવકરનો તે સૌથી નજીકનો સરદાર હતો, છતાં તેનો વિવેક, તેની નમ્રતા પ્રશંસનીય હતી. તેના લાંબા ચહેરા અને પહોળા હોઠ પર કાયમ સ્મિત રમતું, પણ એ સ્મિતની પાછળ કટ્ટર વ્યક્તિત્વ હતું. ઓક માનતો હતો કે માથાનો, મગજનો ઉપયોગ શક્ય ન હોય ત્યાં જ માણસે હાથ કે સ્નાયુઓ વાપરવા જોઈએ. પણ એક વખત ઓક તેવું નક્કી કરતો કે હવે હાથની તાકાત વાપરવી પડે તેમ છે, તો તે પૂરેપૂરી તાકાતથી તેનો અમલ કરતો. ઓકને સોંપાયેલું કાયદેસરનું કે કાયદા બહારનું કામ કરવા માટે નિષ્ફળ ગયો હોય તેવો એકે દાખલો ગાંવકરને યાદ ન હતો. બોસ, હેમંત ઓકે કંઈક સંકોચથી ગ્લાસમાંથી જીનની ચૂસકી લીધી અને બોલ્યો, મિસ્ટર સિરાનનો સંદેશો આવી ગયો છે. એ સિંગાપોરથી આવશે. તેમને માટે મુંબઈમાં સીવ્યુ હોટેલમાં કમરો બુક કરાવ્યો છે. પરમ દિવસે કલકત્તાથી મિસ્ટર બાગડી આવી જશે, તે પછી મીટિંગ ગોઠવીશું. સરસ બચ્ચા, ગાંવકરે કહ્યું. તેને વાત વાતમાં બચ્ચા અને અચ્છા કહેવાની ટેવ હતી. એ સિરાનનો બચ્ચો તકેદારી રાખીને આવે તો સારું. તકેદારી રાખવી મારો જીવન મંત્ર છે ઓક, ગાંવકરે કહ્યું. અને રૂંગટા કે શું નામ હતું તેનું? રમેશ રૂંગટા, ઓકે કહ્યું. એ આવી ગયો છે, તેની સાથેની ગોઠવણ કરવાની બાકી છે. એ માણસ કામ કરી શકશે તને ખાતરી છે? ગાંવકરે પૂછ્યું. ઘરફોડ કે ચીલ ઝડપમાં તેના જેવો નિષ્ણાંત આખા દેશમાં બીજો કોઈ નથી. મેં તેના વિશે માહિતી મેળવી છે. તો પોલીસ પણ તે જાણતી હશે ને? ગાંવકરે પૂછ્યું. છેલ્લા 10-11 વર્ષથી તે નિવૃત્તિ ભોગવી રહ્યો છે. પોલીસને તેના વિશે માહિતી તો હશે જ, પણ છેલ્લા 10-12 વર્ષમાં તેણે કોઈ કામ કર્યું નથી. મતલબ કે તે આઉટ ઓફ પ્રેક્ટિસ હશે ને? આઉટ ઓફ પ્રેક્ટિસ નહીં, આઉટ ઓફ રૂટીન સર. આપણે જે કામ કરાવવું છે તેને માટે તેનાથી બીજો લાયક માણસ મને કોઈ દેખાતો નથી. ઠીક છે, હું એ તારા પર છોડું છું, ગાંવકરે કહ્યું. તમે બેફિકર રહો, ઓકે જવાબ આપ્યો. ત્યાં જ કેબિનના બારણા પર ટકોરા થયા. યસ, ગાંવકરે ઘેરા અવાજે કહ્યું અને ચપરાસી પ્રવેશ્યો. આપને માટે ફોન છે સર, ચપરાસીએ નમ્રતાથી કહ્યું. ગાંવકરે ઓક તરફ જોયું. ઓક ઊભો થયો અને ચપરાસીની પાછળ બહાર ગયો. ગાંવકરે ગ્લાસમાંથી ઘૂંટ લીધો, સિગારનો એક કશ ખેંચ્યો. હેમંત ઓકે મૂકેલું હિસાબનું કાગળિયું તેણે ઉઠાવ્યું અને સ્મિત વેર્યું. ડર્બીએ ગાંવકરને માતબર રકમ અપાવી હતી. થોડીવારમાં ઓક પાછો આવ્યો. સોરી સર, પણ એ માણસ વિચિત્ર લાગે છે.
આપની સાથે જ વાત કરવા માંગે છે. કોણ છે ઓક? ગાંવકરે કંઈક કંટાળાથી પૂછ્યું. નામ નથી આપતો, કહે છે કે ગાંવકર સાહેબને કહો કે નાગપુરવાળા શિરકેનો પુરાણો દોસ્ત વાત કરવા માંગે છે. પુરાણો દોસ્ત? ગાંવકરે ભમરો સંકોડી ગ્લાસમાંથી એક મોટો ઘૂંટ ભર્યો. તેની દાઢી અને હડપચી સહેજ ફરકી. એક ક્ષણાર્ધ માટે તેની પીળી આંખોના ભાવ બદલાયા. એક થર્રાટી તેના શરીરમાંથી પસાર થઈ. પણ ગાંવકર અસ્વસ્થ થાય તેવો આદમી ન હતો. જરૂર કોઈ ફંડફાળાવાળો હશે. આ લોકો મને રેસકોર્સ પર પણ જંપવા દેતા નથી, ગાંવકર બબડ્યો અને ફોન લેવા માટે કમરાની બહાર નીકળ્યો. હેમંત ઓક બહાર જતા તેના બોસની પીઠ પર નજર માંડી રહ્યો. ટેલિફોન પર નામ ના આપે તેવા માણસ સાથે કે વિગત ના આપે તેવી વ્યક્તિ સાથે ગાંવકર જાતે જ વાત કરવા જાય તે અજુકતું હતું. ઓકે આછો નિશ્વાસ નાખ્યો, માથું ધુણાવ્યું. હશે કોઈ મિત્ર, તે બબડ્યો. તેના માલિકના ઘણા પાસા તેને સમજવાના બાકી હતા.